गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण छ विज्ञान और टेक्नोलॉजी विषय में आज आप नवा चैप्टर की शुरुआत करवा जा रहा छे। लास्ट टाइम आप जो चैप्टर हतु तेमा आपणे कोण केवी रीते हलनचलन करे छे तेना विषय की माहिती मेळवी हती। आजना आपणा जे आ वीडियो छे तेना अंदर आपणा चैप्टरनुं नाम छे सजीवो अने तेमना लक्षणों અને નિવાસન સ્થાન એટલે કે તેમની રહેણાંક કેવો છે, તેઓ કેવા સ્થાન ઉપર રહે છે। તો દરેક સજીવોને પર્ટિક્યુલર એક તેમના લક્ષણો હોય છે, તેમના લક્ષણોની સાથે સાથે તેમનું નિવાસન સ્થાન હોય છે। આ બધું જ ધ્યાનમાં રાખીને આજે આપણે ચર્ચા કરવાની છે કે કોણ કેવી રીતે રહે છે અને ક્યાં રહે છે। તો આપણે જોઈએ, સ્ટાર્ટ કરીએ તો શું કહેવામાં આવ્યું છે પહેલાં તો તે જોઈએ। तो यहाँ अपनी पास शू कहू के पहली अने बूजो वेकेशन में घनी रसप्रद जगह मुलाकात गया था। एट के पहली अने बूजो जे था ते वेकेशन दरमियान कोई एक जगह पर फरवा गया था। त्या शू कहमें कि आज एक केस में गंगा नदी पर गया, हिमालयना पर्वतों चढ़िया त्यारे त्यां खूबज ठंडी हती। एटले के त्यां खूबज ठंडी हती कारण के हिमालयना पर्वत उपर आपणे ठंडीनो अहेसास लागवानो छे, ते विस्तार ठंडीवाळो विस्तार छे। एटला माटे तो त्यां तेमणे पोताना घरनी नजीकना मैदान प्रदेश करता अलग ज प्रकारना वृक्षों जोया के ऑफ पाइन अने देवदार। एटले के आपणे ज्यां रहीए छीए ते विस्तारमां आवा प्रकारना वृक्षों आपणे जोता नहीं, तो त्या आवा वृक्षों जोया के प्रकार के अँ अपने कहम कि ऑफ पाइन और देवदार। आज बीजी सफर दरमियान तो राजस्थान गये अने त्या गरम रण में ऊँट सवारी करी थी। एट्ले कि आप राजस्थान जाइए तो त्या ऊँट अपने वधारे जोवा मळशे अने त्या ऊँटनी सवारी करवा माटे पण आपणे घणा बधा फेरियाओ मळी आवे छे। तो आप जयरे जयरे राजस्थान की मुलाकात लीए तरह अवश्य आप त्या अथवा तो कच्छना रण में जाइ त्या अपने घना बढ़ा ऊँट जवा मैसे जैसे पर कई अपने कई ने कई नवी सवारी जो बेसवा मन थाय एटे त्या सवारी पर करता हो तो आप अत्यारे चर्चा करवा कई जगह केव रहनाक हो रहनाक केवी केवी जगह पर केवी मुलाकात आपणे जाइए ते दरमियान आपणे केवो अनुभव थाय छे। तो जो ये आपणे शुं कहेवामां आव्युं छे कि तेओ राजस्थान गयेला अने गरम रणना अंदर तेमणे ऊँट सवारी करी हती। अंते तेओ जगन्नाथपुरी गया अने दरिया किनाराની मुलाकात लीधी हती। एटले त्यां राजस्थानना अंदर जगन्नाथपुरीना दरिया किनाराની मुलाकात लीधी हती ज्यां तपकायुक्त सरू वृक्षों जोया हता। एटले के त्यां तपकायुक्त वृक्षों जोया हशे एमणे। तो जयरे सफर दरमियान करेला आनंद ने तेओ याद करता हता, एटले के जयरे पाछा फरता हता घरे ते दरमियान सफरना जे तेओ मुसाफरी करी हती सफरमां ते मुसाफरीने तेओ याद करता हता। तो त्यारे तेमने विचार आव्यो आ बधी जग्याओ एकबीजाथी खूब ज अलग हती। एटले के हिमालयनी जे जग्या हती ते अहींया राजस्थाननी जे जग्या छे तेना करता थोड़ी अलग हती। तो ए बन्नेमां पण आपणने तफावत जोवा मळशे। तो अहींया जोईए के जयरे एक बीजाथी खूब ज अलग हती, केटलीक ठंडीवाळी जग्या हती तो केटलीक गरम अने सूकी हती, तो केटलीक भेजयुक्त हती अने ते दरेकमां सजीवो पण विविध प्रकारना हता। एटले के दरेक जग्या पर सजीवो पण केवा आपणे जोवा मळे छे विविध प्रकारना जोवा मळता हता। तो जोईए तेओए पृथ्वी परना एवा स्थळ विशे विचारवानुं नक्की कर्युं के ज्यां कोई पण जीवंत सजीवो न होय। तो बूजोए एटले के अहींया एवुं कहेवामां आवे छे कि पृथ्वी पर कोई एवो खूणो अथवा कोई एवी जग्या कोई एवुं स्थळ छे कि ज्यां कोई पण सजीव रहेतुं ना होय। तो जोईए ज्यां कोई पण सजीव जीवन सजीवोमां ना आवतुं होय तेवुं बूजोए तेना घरनी नजीक आवा स्थळ विशे विचार्युं। घरनी अंदर पण तेणे कबाट जोवानी कोशिश करी, तेने एवो ख्याल हतो कि त्यां कोई पण सजीवो नहीं होय, पण तेने कबाटमां एक नानो करोडियो जोवा मळ्यो। त्यारबाद घर आपणे जो कबाट केटला समयथी आपणे साफ सफाई न करी होय तो त्यां नाना नाना जीवजंतुओ
તેમજ કરોળિયાએ પોતાની જાળ બનાવીને ત્યાં રહેવા માટેનું એક પોતાનું સ્થાન બનાવી લીધું હોય છે. તેવી જ રીતે એને પોતાના ઘરની બહારની વાત કરી તો પોતાના ઘરની બહાર પણ તેને એવું કોઈ સ્થળ ન દેખાયું કે જ્યાં એવો જે વિચાર કરતો હતો કે કોઈ પણ જગ્યા ઉપર કોઈ સજીવ એવો કોઈ જગ્યા હોય કે જ્યાં કોઈ સજીવ ન રહેતું હોય, પણ તેવી તેને કોઈ પણ જગ્યા જોવા મળી નહીં. આમ પહેલી એ દૂરના સ્થળો વિશે વાંચવાનું, એટલે કે દૂરના સ્થળો વિશેનું વાંચવાનું શરૂ કર્યું અને વિચારવાનું શરૂ કર્યું. તેને વાંચ્યું કે લોકોને જ્વાળામુખીના મુખમાં પણ સૂક્ષ્મ સજીવો જોવા મળ્યા છે. એટલે કે તેણે વાંચવાનું શરૂ કર્યું ત્યારે તેણે વાંચ્યું હશે કે જ્યારે જ્વાળામુખી ફાટે છે તો તે જ્વાળામુખીના અંદર પણ સજીવો જોવા મળે છે. તો આ ઉપરથી આપણે એવું કહી શકીએ કે કોઈ પણ એવી જગ્યા નથી કે જ્યાં કોઈ સજીવ રહેણાંક ધરાવતો ન હોય, એટલે કે કોઈ પણ જગ્યાએ કોઈ સજીવ રહેતું ના હોય એવી કોઈ પણ પ્રકારની જગ્યા જોવા મળતી નથી. દરેક જગ્યા ઉપર કોઈક ને કોઈક રહેતું હોય છે. તો આ આપણી નોર્મલ ચર્ચા હતી કે દરેક જગ્યા પર અલગ અલગ પ્રકારના સજીવો રહે છે, તે સજીવોની રહેણાંકની જગ્યાને અનુસાર તેઓના આકાર કદ અને તે બધાના ખોરાકના પર ભિન્નતા જોવા મળતી હોય છે. તો આપણે હવે પહેલો ટોપિક જે છે આપણો કે સજીવો અને તેમની રહેવાની આસપાસની જગ્યા, એટલે કે સજીવો જે છે તે તેમની રહેવાની આસપાસની જગ્યાના વિશેની આપણે ચર્ચા કરીએ. તો શું કહેવામાં આવ્યું છે તે પહેલાં આપણે જોઈએ. પહેલી અને બુજોને તેમણે મુલાકાત લીધેલા સ્થળોમાં રહેલા વિવિધ પ્રકારના પ્રાણીઓ વિશે બીજો પણ એક વિચાર આવ્યો, એટલે કે એક વિચાર આવ્યો કે રણમાં ઊંટ હોય છે, જ્યારે પર્વતો પર બકરીઓ અને યાક હોય છે. યાકનું તમે નામ સાંભળ્યું હશે, યાક તમે જોયા પણ હશે કેટલીક વાર મૂવીમાં. તો જોઈએ આગળ. પૂરીમાં બીજા કેટલાક જેમ કે દરિયા કિનારે કળછલા અને માછલીઓ દ્વારા પકડવામાં આવતી વિવિધ માછલીઓ, જે માછીમારો માછલી પકડતા હોય તે પ્રકારની વિવિધ માછલીઓ જોઈ હતી, અને પછી કીડીઓ જેવા સૂક્ષ્મ સજીવો પણ જોયા હતા. એટલે કે તેણે દરેક જગ્યાનું જે મુલાકાત લીધી હતી તે જગ્યા ઉપર ત્યાં તેને કેવા પ્રકારની જીવસૃષ્ટિ જોવા મળતી હતી તેની તેણે ચર્ચા કરી એકબીજાની સાથે. ત્યારબાદ શું કહેવામાં આવ્યું છે કે જે આ બધા જ સ્થળોએ જોવા મળ્યા, એક પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ કરતાં બીજા વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓ ખૂબ જ અલગ હતી. એટલે કે જ્યારે પર્વત ઉપર હતા ત્યાંની વનસ્પતિનો આકાર, ત્યાંની વનસ્પતિ એ આખી અલગ હતી. જ્યારે તેઓ રણ વિસ્તારમાં હતા ત્યાંની વનસ્પતિ વૃક્ષો અલગ હતા, અને આપણી આસપાસ જે વસ્તુ તે પણ તે બધા કરતાં અલગ જોવા મળશે. તો આ ઉપર આપણે કહી શકીએ કે દરેક જગ્યા ઉપર અલગ અલગ પ્રકારની વનસ્પતિ તેમજ અલગ અલગ પ્રકારના સજીવો રહેણાંક કરાવતા હોય છે. તો આગળ જોઈએ પ્રવૃત્તિ એક છે. તો ચાલો જંગલથી શરૂઆત કરીએ કે આપણી આસપાસનું કોઈ જંગલ હોય ત્યાંથી શરૂઆત કરવાની છે. તો જોવાનું છે ત્યાં શું કહેવામાં આવ્યું છે કે ત્યાં જોવા મળતી વનસ્પતિ એટલે કે વૃક્ષો, વનસ્પતિ, નાના છોડ હોય તે દરેકનું આપણે અવલોકન કરવાનું, તેમજ પ્રાણીઓ અને વસ્તુઓ વિશેનો વિચાર કરવાનો છે. એટલે કે ત્યાં આપણે જોવા મળતા પ્રાણીઓ વિશેનો પણ વિચાર કરવાનો છે. તો કોષ્ટક 9.1ની કોલમ, એટલે કે નીચે એક કોષ્ટક આપેલું છે તેની વાત કરી છે કે 9.1ની કોલમ 1માં તેની યાદી તૈયાર કરો. કોષ્ટકમાં દર્શાવેલા અન્ય વિસ્તારોમાં જોવા મળતી વસ્તુઓ, પ્રાણીઓ અને વનસ્પતિઓની યાદી કરો. કોષ્ટક 9.1ને ભરવા માટે આખા પ્રકરણમાં દર્શાવેલા જુદી જુદી જગ્યાએ જોવા મળતા ઉદાહરણો એકઠા કરી શકો. તમારા મિત્રો, માતા પિતા અને શિક્ષકો સાથે વધુ ઉદાહરણો વિશે ચર્ચા કરવાની છે. એટલે કે તમારે તમારી આસપાસ જોવા મળતી વનસ્પતિ વિશે, જંગલોમાં જોવા મળતી કેટલીક વનસ્પતિ વિશે, ત્યાં જોવા મળતા વૃક્ષો, ત્યાં જોવા મળતા પ્રાણીઓ બધાને વિશે ચર્ચા કરવાની છે અને શું અંદર સામ્યતા અને શું ભિન્નતા જોવા મળે છે તેની ચર્ચા કરવાની છે. તો જોઈએ વનસ્પતિઓ તથા ખનિજ તત્વો વિશે પુસ્તકાલયમાંથી ઘણી રસપ્રદ પુસ્તકો મળીને તેના અંદરથી માહિતી મેળવી શકીએ છીએ. બીજો પેરેગ્રાફ જોઈએ. કોષ્ટકની દરેક કોલમમાં નાની મોટી ઘણી વનસ્પતિઓ, પ્રાણીઓ અને વસ્તુઓ સમાવવાની કોશિશ કરો. એટલે કે તેના અંદર આપણે લખવાનું છે જે પ્રાણીઓ કે વનસ્પતિ ન હોય તેની કયા પ્રકારની વસ્તુઓ આપણે મેળવી શકીશું,
એટલે કે કેટલીક વનસ્પતિઓ એવી હોય કે કોઈ વિસ્તારમાં પ્રાણીઓ વનસ્પતિ આપણને જોવા ન મળે, તો તેની વાત કરી છે. તો કદાચ વનસ્પતિના ભાગમાં સમાન સૂકા પાંદડા કે પ્રાણીઓના ભાગમાં સમાન અસ્થિઓ પણ જોવા મળશે, એટલે કે આપણને પ્રાણીઓના અસ્થિઓ એટલે કે હાડકા હાડપિંજર પર જોવા મળે, તેને પણ આપણે ચર્ચા કરવાની છે. તેવી રીતે કોઈ પણ વૃક્ષ હોય તેના ખરેલા પાન જે હોય તેની પણ આપણે ચર્ચા કરવાની છે. આમ આપણને વિવિધ પ્રકારની માટી અને કાંકરા પણ મળી શકે છે, એટલે કે દરેક જગ્યા ઉપર કાંકરા હોય. તમે દરિયા કિનારે જોયા હોય તો તે કાંકરા કેવા હશે, લીસી સપાટી ધરાવતા હશે. જ્યારે આપણી આસપાસ જોવા મળતા કાંકરા પથ્થર હશે તે ખરબચડા હશે. તો દરેક જગ્યાના માટી અને કાંકરા પણ અલગ અલગ જોવા મળે છે. પ્રકરણ 5માં ચર્ચા કર્યા મુજબ દરિયાના પાણીમાં પણ દ્રાવ્ય ક્ષારો હોય છે, એટલે કે દરિયાના પાણીમાં શું હોય છે, ક્ષાર હોય છે. જ્યારે આપણી આસપાસ જોવા મળે તળાવનું પાણી તેમાં ક્ષાર હોતા નથી. તો એવું કે દરેક જગ્યાએ જે પાણી હોય છે તેમાં પણ આપણને અલગ અલગ ભિન્નતા જોવા મળે છે. જેમ જેમ પ્રકરણમાં આગળ વધીએ તેમ તેમ કોષ્ટક 9.1માં નવા ઉદાહરણો આપણે ઉમેરતા જવાનું છે. એટલે કે અહીંયા તમારી પાસે જોઈ શકો છો કોષ્ટક જંગલમાં જોવા મળે તે વનસ્પતિ, પર્વત પર જોવા મળે તે વનસ્પતિ, રણ પર જોવા મળે તે વનસ્પતિ, દરિયામાં જોવા મળતી વનસ્પતિ અને બીજી કોઈ જગ્યા ઉપર તમે જોયેલી વનસ્પતિ, તેવી રીતે પ્રાણીઓ, જીવજંતુઓ તેમજ અન્ય પદાર્થો વિશેની તમે ચર્ચા કરી શકો છો. આગળનું આપણે જોઈએ તો જેમ જેમ આપણે વિવિધ રસપ્રદ સ્થળોની મુલાકાત લઈશું તેમ તેમ કોષ્ટક વિશે ચર્ચા કરીશું. તો અત્યારનો આપણો બીજો ટોપિક છે તો તેની આપણે ચર્ચા કરીએ તો શું કહેવામાં આવ્યું છે તેમાં, તો નિવાસન સ્થાન અને અનુકૂલન. તો જોઈએ પ્રવૃત્તિ 1માં યાદી કરેલા પ્રાણીમાં તથા વનસ્પતિમાં તમે શું નોંધ્યું, શું તમે તેમાં વિશાળ વિવિધતા જોઈ. કોષ્ટક 9.1માં તમે રણની કોલમ તથા દરિયાની કોલમમાં શું લખ્યું છે તે જુઓ. શું તમે આ બંને કોલમમાં બંને તમે ખૂબ અલગ પ્રકારના સજીવો નોંધ્યા છે. તો આ બે વિસ્તારોમાં આસપાસમાં સ્થળો આસપાસના સ્થળો કેવા હશે તેની વાત કરવામાં આવી છે. તો જોઈએ આપણે કે દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ ક્ષારયુક્ત એટલે કે ખારા પાણીથી ઘેરાયેલા હોય છે. તેમાંના મોટાભાગના પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરે છે. રણમાં ખૂબ જ ઓછું પાણી ઉપલબ્ધ હોય છે, એટલે કે રણ વિસ્તારમાં શું હોય છે, પાણી ઓછી માત્રામાં હોય છે. રણમાં દિવસના સમયે ખૂબ જ ગરમી અને રાત્રિના સમયે ખૂબ જ ઠંડી હોય છે. આમ આખા દિવસ દરમિયાન ત્યાં ગરમી જોવા મળે છે અને રાત્રે તે રેતી તપેલી હોય છે તે પાછી ઠંડી પણ એટલી જ વહેલી થઈ જાય છે. એટલા માટે ત્યાં રાત્રિના સમયમાં ખૂબ જ ઠંડી જોવા મળે છે. અત્યારે તમે જો કોઈ રાજસ્થાન રાજ્યમાં જઈશો તો આપણને ત્યાં શું જોવા મળશે, ત્યાં રણ વિસ્તાર વધારે પ્રમાણમાં હોય છે. તો દિવસ દરમિયાન આપણને ગરમીનો અહેસાસ થશે અને શિયાળાના અંદર અત્યારે એટલી ઠંડી અહીંયા જેટલી આપણને નોર્મલ લાગે છે એટલી ત્યાં પણ અત્યારે ઠંડી વધારે પ્રમાણમાં લાગશે. કારણ કે અત્યારે વાતાવરણ થોડું ઠંડુ હોય ત્યાંનું વાતાવરણ અહીંયાની કમ્પેરમાં, તો ત્યાં આપણને ઠંડીનો અહેસાસ વધારે પ્રમાણમાં જોવા મળે છે. આમ રણમાં ખૂબ જ ઓછું પાણી ઉપલબ્ધ હોય છે. રણમાં દિવસ દરમિયાન એટલે કે સમયે ખૂબ જ ગરમી અને રાત દરમિયાન ત્યાં શું હોય છે કે ખૂબ જ ઠંડી હોય છે. આમ રણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ રણની રેતીમાં જીવે છે અને તે જ વિસ્તારમાં શ્વાસોચ્છ્વાસન કરે છે, એટલે કે જે ત્યાં પ્રાણીઓ વસવાટ કરે છે અને વનસ્પતિઓ જે ઉગે છે તે ત્યાં જ પોતાની રીતે પોતાનું જીવન સ્થાયી કરતા હોય છે અને અનુકૂલન પર સજતા હોય છે. આગળ જોઈએ તો દરિયો અને રણ બંને ખૂબ જુદા વિસ્તારમાં પાણી ક્ષારવાળું જોવા મળે છે. જ્યારે રણમાં પાણીનો અભાવ હોય છે એટલે કે પાણી ત્યાં પૂરતા પ્રમાણમાં હોતું નથી, તો અને આપણને આ બંને વિસ્તારોમાં ખૂબ જ અલગ પ્રાણીઓ જોવા મળે છે, ખરું ને? ચાલો દરિયા અને રણના બે અલગ જ પ્રકારના પ્રાણીઓ એટલે કે ઊંટ અને માછલી વિશે આપણે જોઈએ. તો ઊંટના શરીરની રચના તેની રણની પરિસ્થિતિમાં ટકી રહેવા માટે મદદ કરે છે, એટલે કે ત્યાં રણના અંદર ઊંટ ખૂબ જ ઝડપથી દોડી શકે છે. કારણ કે તેના પગની રચના, તેના શરીરની રચના તે રણમાં જે પ્રમાણે સ્થાયી થાય છે તેને અનુસંધાનમાં તેની રચના પણ કરવામાં આવી હોય છે, એટલે કે કુદરત દ્વારા તેને એક પ્રકારની એવી દાન આપવામાં આવેલી હોય છે, ભેટ મળેલ હોય છે કે તેની રચના તે રણમાં પોતાનું જીવન ટકાવી શકે તે મુજબ બનાવેલી હોય છે. તેવી જ રીતે આપણે બીજી બાજુ જોઈએ તો માછલીની રચના તે રણમાં ન રહી શકે, તેવી રીતે ઊંટ પાણીમાં ન રહી શકે કારણ કે ઊંટ તરી શકવાનું નથી. તો રણમાં માછલી ન રહી શકે
કારણ કે માછલી માટે પાણી એની જરૂરિયાત છે. તો પાણીમાં માછલી તરતી હોય છે તો એની જે બનાવટ હોય છે તો તે પણ અલગ છે ઊંટ કરતાં. એટલે કે જગ્યા બદલાય છે તો તેના રહેવાના વિસ્તારમાં રહેતા પ્રાણીઓ પણ બદલાય છે. અને પ્રાણીઓ પણ કેવા હોય છે કે તે વિસ્તારને અનુકૂલન સરી શકવાવાળા હોય છે. તો આ કોષ્ટક તમે જ્યારે લખશો ત્યારે તમને ખબર પડશે. અત્યારે આપણે અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો છો ઊંટ કે પ્રકારના હોય છે, એટલે કે તમે જોયા પણ હશે. અને અહીંયા વિવિધ પ્રકારની માછલીઓને પણ તમે જોઈ હશે. તો અત્યારે અહીંયા આ ટૉપિકમાં આપણે ચર્ચા કરવાની જ છે કે ઊંટ વિશે આપણે વધારે ડિટેલમાં જોવાનું છે અને સાથે સાથે માછલીના વિશે પણ સાથે ચર્ચા કરવાની છે. અત્યારે આપણે અહીંયા અટકશું. નેક્સ્ટ ટાઈમ જ્યારે ભેગા મળીશું ત્યારે આપણે ઊંટ કેવી રીતે પોતાનું રણના અંદર ગુજરાન કરતો હોય છે અને માછલી પોતાનું ગુજરાન પાણીમાં કેવી રીતે કરતું હોય છે તેના વિશેની ચર્ચા આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં કરીશું. તો આના પછીનો જે નેક્સ્ટ વિડીયો આવશે તે માટે તમારે અત્યારે વાંચવું હોય તો વાંચી શકો છો આ ટૉપિક પણ, તો જેથી તમને વધારે પ્રમાણમાં સમજ પડે. અત્યારે આપણે અહીંયા અટકીશું. નેક્સ્ટ ટાઈમ જ્યારે ભેગા મળીશું ત્યારે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે નેક્સ્ટ ટૉપિકની ચર્ચા કરીશું. ત્યાં સુધી આપણે અત્યારે અહીંયા અટકીએ છીએ. જોવા માટે કેટલાક સધ્યના પ્રશ્નોની ચર્ચા તમારે જાતે કરવાની છે, લખવાને મને બતાવવાના રહેશે. મોટાભાગે કોઈ પણ વિદ્યાર્થીઓનું લેસન જોવા મળતું નથી. ખાસી બધી વાર અહીંયાથી લેસન આપવામાં આવે છે પરંતુ કોઈ પણ પ્રકારના વિદ્યાર્થી અહીંયા લેસન કરવા માગતા નથી. એ એક ખરાબ બાબત છે. આપણે લેસન કરવું જોઈએ કારણ કે પરીક્ષા આપણા માટે લેવાવાની છે. એવું નથી કે પરીક્ષા આપણે નથી લેવાવાની. તો પરીક્ષા માટે આપણે પ્રશ્નોના જવાબો લખવા પડશે. લખીશું તો જ આપણને યાદ પણ થશે. તો તે માટે તમારે મહેનત કરવી પડશે. ફક્ત અહીંયા વિડીયો જોઈ લેવા, અને કેટલાક વિદ્યાર્થીઓ વિડીયો પણ નથી જોતા, તેવું ન કરવું જોઈએ. સમયસર વિડીયો અહીંયા બનાવવામાં આવે છે, અપલોડ કરવામાં આવે છે. તો તમારે એક 20-25 મિનિટનો એક નાનો ટાસ્ક હોય છે તો તેના માટે તમારે સમય કાઢીને એ વિડીયોને જોઈ લેવું જોઈએ જેથી કરીને આપણો સિલેબસ કન્ટિન્યુ જળવાઈ રહે. બરાબર ને? તો ઓકે, આપણે અત્યારે અહીંયા અટકીએ છીએ. થેન્ક યુ.